अन्य समाचारों अमदावादમાં બજેટ બેઠકમાં કોર્પોરેટર ઊંઘતા ઝડપાયા છે। બપોરે જમ્યા પછી કોર્પોરેટર્સ ઊંઘતા ઝડપાયા। ઊંઘતા કોર્પોરેટર કેમેરામાં કેદ થઈ ગયા છે। જ્યાં એમસીની 2 દિવસીય ખાસ બેઠકમાં આ નેતાઓ ઊંઘી ગયા। આ બેઠક અતિ મહત્વપૂર્ણ માનવામાં આવે છે શહેર માટે, શહેરના કામો માટે, શહેરના વિકાસ માટે। પરંતુ કદાચ કોર્પોરેટર્સને આ બાબતની ગંભીરતાની ખબર નહોતી, એટલા માટે જ કદાચ ઘરનું ભોજન આરોગ્યા બાદ તેઓને મીઠી નિંદર આવી ગઈ। તેઓ ઊંઘતા ઝડપાયા હતા। આ બેઠક મહત્વપૂર્ણ માનવામાં આવી રહી હતી। 2 દિવસીય બેઠક જ્યાં કોર્પોરેટર્સ જમ્યા પછી બપોરની નિંદ્રા માણતા દેખાયા હતા। કેટલાક કોર્પોરેટર્સ રીતસરના ઊંઘી ગયા હતા, તો કેટલાક કોર્પોરેટર્સ જે છે તે બગાસા ખાતા ઝડપાયા હતા। કદાચ આટલો શાંતિનો માહોલ તેમને ક્યાંય મળતો નહીં હોય, તેના માટે તેઓએ આ પ્રકારની બેઠકને જ પોતાના ઊંઘવાનું સ્થાન બનાવી દીધું। આ અંગે વધુ માહિતી અમારા સંવાદદાતા અર્પણ કાયદાવાલા આપી રહ્યા છે। અર્પણ, એએમસીની 2 દિવસીય મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી। આ ખાસ બેઠકમાં કોર્પોરેટર્સ અને નેતાઓ ઊંઘતા ઝડપાઈ ગયા। જાણવા માંગીશું કે કઈ પ્રકારના દ્રશ્યો આજે કેમેરામાં કેદ થયા હતા? જી અર્પણ, માફ કરશો, સંવાદદાતા સાથે અમારો સંપર્ક નથી થઈ રહ્યો। ટેકનિકલ સમસ્યા સર્જાઈ રહી છે, પરંતુ આપણે ફરી એકવાર જણાવી દઈએ કે અમે આપને જે દ્રશ્ય બતાવી રહ્યા છીએ તે કોઈ સ્લીપિંગ કોચના નથી, પરંતુ આ દ્રશ્યો છે એક મહત્વપૂર્ણ બેઠકના। એએમસીની 2 દિવસીય ખાસ બેઠક યોજાઈ હતી અને આ બેઠકની અંદર કોર્પોરેટર્સ તેમજ કેટલાક નેતાઓ મીઠી નિંદર માણતા કેમેરામાં કેદ થયા હતા। બપોરના ભોજન લીધા બાદ તેમને ઊંઘ આવી ગઈ હતી અને ત્યારબાદ જાણે કે ત્યારબાદ પછીનો સમય જે હતો તેઓએ આળસમાં જ પસાર કર્યો હતો। કેટલાક કોર્પોરેટર્સ બગાસા ખાતા તો કેટલાક ઊંઘતા ઝડપાયા હતા। બજેટ બેઠક હતી આ, જેમાં આ કોર્પોરેટર્સ ઊંઘતા ઝડપાયા હતા। બપોરે જમ્યા પછી તેઓને ઊંઘ આવી ગઈ। આવું એકવાર નહીં પરંતુ અનેકવાર સામે આવ્યું છે, જ્યાં કોઈ પક્ષ માટેની કોઈ મહત્વપૂર્ણ બેઠક ચાલી રહી હોય અને નેતાઓ આ બેઠકને અવગણીને ઊંઘ લેતા કેમેરામાં કેદ થયા હોય। આ અંગે વધુ માહિતી અમારા સંવાદદાતા અર્પણ કાયદાવાલા આપી રહ્યા છે। અર્પણ, જાણવા માંગીશું કઈ પ્રકારના દ્રશ્યો કેમેરામાં આજે કેદ થયા હતા જ્યારે આપ રિપોર્ટિંગ કરવા પહોંચ્યા ત્યારે? જી, જે રીતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની 2 દિવસીય બજેટ બેઠકનો પ્રારંભ થયો છે, આ હાલમાં પણ હજી બજેટ બેઠકનો પ્રથમ દિવસ ચાલી રહ્યો છે, જેનામાં વીએસ હોસ્પિટલના બજેટની ચર્ચા થઈ રહી છે। પરંતુ દર વર્ષની જેમ આ વર્ષે પણ જે દ્રશ્યો જોવા મળ્યા છે, કહી શકાય કે ખૂબ જ ગંભીર બાબત છે। કારણ કે જ્યારે પ્રજાના પ્રશ્નો સંબંધિત ચર્ચા થતી હોય ત્યારે તેમના જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે તે મુદ્દા અંગે બેધ્યાન હોય તેવું લાગી રહ્યું છે। કારણ કે જે રીતે બપોરના જમણ બાદ કેટલાય કોર્પોરેટર, પછી તે કોંગ્રેસના હોય કે ભાજપના હોય, સિનિયર કોર્પોરેટર હોય કે જુનિયર હોય, કેટલાય નેતાઓ એવા છે કે જે બેધ્યાનપણે રીતસરના ઊંઘી ગયેલા જોવા મળે છે, જે ઝી 24 કલાકના કેમેરામાં આપણે દર્શાવી રહ્યા છે। સાથે જ કેટલાય એવા છે કે બજેટની ચર્ચા ચાલતી હોય અને આ અંગે તેમનું કોઈ પણ પ્રકારનું સકારાત્મક વલણ નહોતું તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા છે। તેઓ અંદર ચર્ચા કરતા હતા, અન્ય ચર્ચા થતી હોય તો તેને બેધ્યાન આપતા હતા। એટલે ખૂબ જ મોટો પ્રશ્ન છે કે જ્યારે પ્રજાના પ્રશ્નોની ચર્ચા આ ખાસ બજેટ બેઠકમાં થતી હોય તો તેમના ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ રીતે ઊંઘી જતા જોવા મળ્યા છે। જી બિલકુલ અર્પણ, આભાર। તો એએમસીની ખાસ બજેટને લઈને બેઠક ચાલી રહી હતી, જેમાં ઊંઘતા નેતા કેમેરામાં ફરી એકવાર કેદ થઈ ગયા।